નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 5 એપ્રિલ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી 5 થી લઈ 7 એપ્રિલ વચ્ચે ફરી વરસાદની સંભાવના। કેટલાક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। ગુજરાતમાં કમોસમી વરસાદ હજુ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો। હવામાન વિભાગે હજુ 2-3 દિવસની વરસાદની આગાહી કરી છે। તો જોઈએ કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ પડવાની સંભાવના છે। ભારતીય હવામાન વિભાગે જણાવ્યું હતું કે ગુજરાતમાં 5 થી 7 એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદ થવાની સંભાવના છે। ઉત્તર ગુજરાતના દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી અને કચ્છના, બનાસકાંઠા અને સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં 5 અને 6 એપ્રિલે હળવો વરસાદ અને ગાજવી સાથે વરસાદની શક્યતા છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કચ્છ સહિત દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નર્મદા અને તાપી જિલ્લાઓમાં 7 એપ્રિલે વરસાદ પડશે। ગત સપ્તાહે પડેલા કમોસમી વરસાદ બાદ સોમવારે રાજ્યમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 3 થી 4 ડિગ્રી ઓછું હતું। આજની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, રાજકોટ, ભાવનગર, બોટાદ અને કચ્છમાં વરસાદની આગાહી છે। આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ અને કચ્છ જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। 7 એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। સુરેન્દ્રનગરમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રી જ્યારે વોખા અને દ્વારકામાં સૌથી વધુ લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી નોંધાયું હતું। ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતમાં માર્ચ મહિનાના છેલ્લા દિવસે પણ વાદળછાયું વાતાવરણ હતું અને ઘણા સ્થળે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો। બનાસકાંઠા, મહેસાણા, પાટણના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો છે, જેમાં વાવ તાલુકામાં 1 ઇંચ, થરાદમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે। મહેસાણામાં પણ બપોર બાદ વરસાદ પડ્યો હતો। આ સિવાય જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, અરુણાચલ પ્રદેશ સહિત ઉત્તરાખંડના અનેક ભાગોમાં વરસાદ અને બરફવર્ષાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે કેટલાક દિવસો સુધી આવી સ્થિતિ રહેવાની રહેશે। બીજી તરફ હવામાન વિભાગે 31 માર્ચ બાદ દિલ્હીમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી। 31 માર્ચે પણ ગાજવી સાથે હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો। હવામાન વિભાગ પ્રમાણે ગત 3 વર્ષ કરતાં આ વખતે માર્ચ મહિનામાં સૌથી વધારે વરસાદ પડ્યો છે। છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેતરોમાં ઊભા પાકને મોટું નુકસાન થતાં ખેડૂતો ચિંતિત થયા છે। ખેડૂતોએ આ માવઠાને ખાસ કરીને ઘઉંના પાકને નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।